नमस्कार मित्रों, वेधर इन्फॉर्मेशन में आपनु स्वागत छे अने हूँ छूँ परेश। मित्रों, खास करीने आज आ वीडियो अंदर आपणे बे त्रण प्रकारनी चर्चा करवानी छे, जेनी अंदर अत्यारे जे चणानी एक टेकाना भावे खरीदी चालू छे एनी अंदर पण क्यांय ने क्यांय खेडूतोने अन्याय थई रह्यो छे एना विषयनी एक चोक्कस माहिती आपवानी छे। ત્યારબાદ કે જે એક આપણે બે ત્રણ કાયદાઓમાં ફેરફાર કરાવવા માંગીએ છીએ, જેની અંદર ઓછામાં ઓછી જમીન હોય, એટલે કે સામાન્ય રીતે એક વીઘો જમીન હોય તો પણ ખેડૂતને નામે થવી જોઈએ, આનો એક હું ચાર્ટ બનાવી રહ્યો છું। છેલ્લા ઘણા સમયથી આનો ચાર્ટ તૈયાર કરી રહ્યો છું અને આ ચાર્ટ જે તૈયાર થવાનો છે એની સાથે આપણે એક નવી વાત જોડવાની છે। એ વાત છે કે જે જમીન માપણીની અંદર ક્યાંય ને ક્યાંય ગોટાળાઓ છે, ભૂલ છે, આ બાબતે આપણે સમજીને આ બંને મુદ્દાને એક સાથે જોડવાના છે। એના વિશેની સંપૂર્ણ હું માહિતી આપું એ પહેલાં દરેક મિત્રોને વિનંતી છે, જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે નીચે લાલ કલરનું બટન દેખાય તે દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને આ વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરવું, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે। હવે ખાસ કરીને હું તમને આ તમામ પ્રકારની માહિતી આપું એ પહેલાં એ પણ જણાવી દઉં કે આજે 3 એપ્રિલ છે અને આજે 3 એપ્રિલ એટલે છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ છે। આજે એમની પુણ્યતિથિ નિમિત્તે એમના ચરણોમાં કોટી કોટી વંદન। છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ અને એને જ એ જે શહીદ થયા હતા, એટલે આમ જોવા જઈએ તો આ એક વીર સપૂત અને વીરતાનું પ્રતીક એવા છત્રપતિ શિવાજી મહારાજનું નિધન છે એ 3 એપ્રિલ 1680ના રોજ થયું હતું, એટલે આજે 3 એપ્રિલ છે ને આજે એમની પુણ્યતિથિ છે। હવે ખાસ કરીને હું આપને બીજી માહિતી આપું, ચણાના ટેકાના ભાવની માહિતી આપું એ પહેલાં જે જમીન માપણી અને જમીન નામે થવી આ બંને બાબતની હું તમને થોડીક માહિતી આપી દઉં। આપ તમામ મિત્રો જાણતા જ હશે કે છેલ્લા 6 થી 8 મહિનાથી હું એક ચાર્ટ બનાવી રહ્યો છું, જે ચાર્ટ આપણો એવો છે કે અત્યારે 40 ગુઠ્ઠાથી પણ ઓછી જમીન હોય તો નામે નથી થતી, અને 40 ગુઠ્ઠા મિનિમમ હોય અને એની અંદર પણ બોર અથવા તો કૂવો હોય તો જ નામે થાય છે। બોર કે કૂવો, કોઈ પાણીની સિંચાઈની વ્યવસ્થા ન હોય ત્યારે આપણે 80 ગુઠ્ઠા જેટલી જમીન જોઈએ છે, 80 ગુઠ્ઠા એટલે કે 5 વીઘા। હવે હું અહીંયા આપને એ જણાવવા માગું છું કે જે આ જમીનો છે એને આપણે ઓછામાં ઓછી 1 વીઘો હોય તો પણ ખેડૂતના નામે થઈએ એ હવે જરૂરી છે, કેમ કે હવે દિવસે દિવસે જે અત્યારે આપણે ગુજરાતની અંદર ટોટલ 56 લાખ ખેડૂત છે, 56 લાખ ખાતેદાર છે, એની સંખ્યા વધી રહી છે। અમે જે સર્વે કર્યું છે એ મુજબ લગભગ 2025 સુધીમાં 70 લાખથી પણ વધારે ખાતેદારો થશે, એટલે કે જમીન ક્યાંય વધતી નથી પણ જમીન છે એ નાની થતી જાય છે, એક પ્રકારે જમીનના ભાગલાઓ પડે છે। 2 વીઘા જમીન હોય તો 1 વીઘો થઈ જાય છે, 50 વીઘા જમીન હોય તો એની જમીન છે એ 25 વીઘા થઈ જાય છે, અથવા તો 3 કટકા 4 કટકા મુજબ થતા હોય છે, એટલે જમીન ઓછી થાય અને નામે ન થતી હોય આ એક ખેડૂતની મોટી સમસ્યા છે। એના માટેનું હું છેલ્લા ઘણા સમયથી ચાર્ટ બનાવી રહ્યો છે, પણ અત્યારે એક બીજો પણ મુદ્દો આપણે એની સાથે જોડવો છે, એ મુદ્દો છે કે જે જમીન માપણીની અંદર ભૂલ છે। આપ તમામ મિત્રો જાણતા જ હશે ગુજરાતના અલગ અલગ ઘણા બધા જિલ્લાની અંદર એવી એક જમીન માપણીની અંદર ભૂલ છે જેની અંદર તમારી જમીન હોય બાજુના ખેડૂતના ખાતામાં બોલતી હોય છે, અથવા તો તમારો જે એક નકશો આપ્યો હોય છે તમારી જમીન જ્યાં સુધી દર્શાવવામાં આવતી હોય ત્યાં એક જાહેર માર્ગ એટલે કે રસ્તો પણ બતાવવામાં આવતો હોય છે। આ એક મોટી પ્રકારનો ગોટાળો થયેલો છે, આની અંદર આપણે નવા સુધારા કરવા છે અને આપણે ગવર્મેન્ટ પાસે એક નવું બિલ પાસ કરાવવું છે। એની અંદર હું આપને આમ જણાવવા જાઉં તો જે આપણે ગુજરાતના અલગ અલગ દરેક જિલ્લાની અંદર આ સમસ્યા છે એમાં સૌથી વધારે સમસ્યા છે દ્વારકા જિલ્લામાં છે, જ્યારે દ્વારકાના એક જાગૃત ખેડૂત અત્યારે હાલ તે ઇઝરાયલ છે, પણ ઇઝરાયલથી પણ એને મારો સંપર્ક કર્યો છે, એને પણ થોડાક આ મુદ્દા મને એક ધ્યાને દોર્યા છે, એટલે મારે જે આના એક્સપર્ટ હોય એની પાસેથી આ આખો સંપૂર્ણ મુદ્દો સમજવો પડશે, સમજી અને ત્યારબાદ જે આપણે ઓછામાં ઓછી જમીન નામે થવી જોઈએ એનો ચાર્ટ બની રહ્યો છે એ ચાર્ટની સાથે આપણે જમીન માપણીનો જે મુદ્દો છે એને પણ જોડવો છે અને ગવર્મેન્ટ પાસે આ લઈ જવો છે અને ગવર્મેન્ટ પાસે આ કામ કરાવવું છે। ખાસ કરીને હું આપને એ પણ જણાવી દઉં, આ કામ જે કરવાનું છે, આપ તમામ મિત્રો જાણો છો કે હું અત્યારે જન અધિકાર મંચમાં કિસાન સમિતિના મુખ્ય કન્વીનર તરીકે જોડાયો છું, એટલે આ કિસાન સમિતિ જે છે એ જ આની અંદર કામ કરવાની છે, જન અધિકાર મંચના માર્ગદર્શન મુજબ આમાં સંપૂર્ણ કામ થવાનું છે, એટલે ક્યાંય ને ક્યાંય આવનારા સમયની અંદર કદાચ 2-5 દિવસ વાર લાગશે, મોડું થશે, પણ ચોક્કસથી ખેડૂતોને આની અંદર ક્યાંય ને ક્યાંય લાભ થશે અને ખેડૂતોને આની અંદર ન્યાય આવશે આવો મને ચોક્કસ એક વિશ્વાસ છે। ત્યારબાદ ચણાની વાત કરવા જઈએ તો અત્યારે ચણાની જે ટેકાના ભાવે ખરીદી ચાલુ છે, ગયા વર્ષે આમ જોવા જઈએ તો 125 મણ છે એ ચણા ખરીદવાની વાત હતી, ત્યારબાદ માત્ર 25 મણ ખરીદવામાં આવ્યા હતા। આ વર્ષે જે નવી સરકારની જે ગાઈડલાઇન્સ હતી એ મુજબ 55 મણ ખરીદવાની વાત હતી અને 55 મણ છે એ ઓછે એક આંકડો ઓછો છે, છતાં પણ દરેક ખેડૂતે આ આંકડોને સ્વીકાર્યો હતો
55 મણ ખરીદીની વાત હતી, પણ છેલ્લા બે દિવસની અંદર ઘણા બધા સેન્ટર ઉપર એવી ફરિયાદ આવી રહી છે કે 55 મણની જગ્યાએ માત્ર 30 મણ ખરીદવામાં આવે છે। એટલે દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે, જો તમે જે વિસ્તારની અંદર હોય એ વિસ્તારની અંદર એ ખરીદ કેન્દ્ર ઉપર પણ જો આવું થતું હોય તો તમે ચોક્કસ તેમને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, કેમ કે આવતીકાલે રવિવાર છે, પણ પરમ દિવસે સોમવારે જે એક ઓફિશિયલી કામ ચાલુ હોય એ દરમિયાન હું ગુજરાત જન અધિકાર મંચના કિસાન સમિતિના કન્વીનર તરીકે સોમવારે ગવર્મેન્ટને આ એક રજૂઆત કરવાનો છું, અને જે જગ્યાએ 55 મણ કરતાં ઓછી ખરીદી થતી હોય તે ખરીદી બંધ કરી અને પૂરતી 55 મણની જ ખરીદી થાય આ પ્રકારની એક આપણે રજૂઆત કરવાની છે, અને આનું ચોક્કસથી તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવાનું છે। એટલે સોમવારે સવાર સુધીમાં દરેક મિત્રોએ જેના પણ પોતાના વિસ્તારની અંદર આ પ્રશ્ન હોય, સમસ્યા થતી હોય, તો ચોક્કસથી આપના ખરીદ કેન્દ્રના તમે સેન્ટર અથવા તો તાલુકાનું નામ જણાવી દેજો, જેથી કરીને અમે એમનો પણ સાથે ઉલ્લેખ કરી શકીએ, અને એ જે આપણે રજૂઆત કરશું એનો પણ તાત્કાલિક ધોરણે જે નિચોડ આવશે કે નિકાલ થશે એની પણ તમામ મિત્રોને માહિતી આપવામાં આવશે। અત્યારે આ વિડીયોની અંદર એટલું જ, આવતીકાલે લાઈવની અંદર ફરીથી મળીશું। જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, હાલ રજા આપશો, ધન્યવાદ।